આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક છે એ છે નિશ્ચયકતાનો આંક. હવે નિશ્ચયકતાનો આંક શું કામ આવે અને એની ગણતરી કઈ રીતે કરાય એમની વિગતે આપણે પહેલા ચર્ચા કરી લઈ. ત્રણ માર્ક માટે નોંધ પણ પૂછી શકાય નિશ્ચયકતાનો આંક સમજાવો તો આ રીતે તમારે એમની નોંધ લખવાની છે. આપણે જાણીએ છીએ કે નિયત સંબંધ રેખાની મદદથી निरपेक्ष चल x नी कोई आपेली कीमत माटे सापेक्ष चल y नी कीमत नु अनुमान करी शकाय छे. हवे आ अनुमान जे कयो ई केटलु विश्वासपात्र छे केटलु विश्वसनीय छे ए जाणवु पण एटलु ज जरूरी छे. हवे आवा अनुमान नी विश्वसनीयता जाणवा माटे नु जे माप छे एने निश्चयकता नो अंक कहे छे. હવે નિશ્ચયકતાનો અંક એટલે શું એમની વ્યાખ્યા આવી છે કે y ની x પરની નિયત સંબંધ રેખા y cap = a + bx છે તો સાપેક્ષ ચલ y ની આપેલી કિંમત y અને તેને અનુરૂપ નિયત સંબંધ રેખા પરથી મળતી અનુમાનિત કિંમત y cap આપેલી કિંમત y અને અનુમાનિત કિંમત y cap વચ્ચેના સહસંબંધાંકના વર્ગને સહસંબંધાંક એટલે આ ના વર્ગ એટલે આર સ્ક્વેર ના વર્ગને નિશ્ચયકતાનો આંક કહે છે અને એને સંકેતમાં આર સ્ક્વેર વડે દર્શાવવામાં આવે છે. તો આર સ્ક્વેર બરાબર શું થયું તો કે આર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ આર ઇન્ટુ વાય માઇનસ વાય કેપ ઓલ સ્ક્વેર એટલે આર સ્ક્વેર. આમ આર સ્ક્વેર બરાબર આર સ્ક્વેર થતું હોવાથી સાપેક્ષ ચલ y ની અનુમાનિત કિંમતની વિશ્વસનીયતા મુખ્યત્વે સહસંબંધાંક r પર આધાર રાખે છે જે r ની ગણતરી કરતા આપણે શીખી ગયા છીએ. જો r બરાબર પ્લસ ઓર માઇનસ 1 હોય તો કેપિટલ આર સ્ક્વેર બરાબર સ્મોલ આર સ્ક્વેર બરાબર 1 થાય. જો નિશ્ચયકતાનો આંક 1 થાય તો શું કહી શકાય તો કે x અને y વચ્ચે સંપૂર્ણ સુરેખ સંબંધ છે સંપૂર્ણ સુરેખ સંબંધ છે એમ કહેવાય અને તેથી નિયત સંબંધ રેખા પરથી મેળવેલા અનુમાન 100% વિશ્વસનીય છે એમ કહી શકાય. જો સ્મોલ r બરાબર એટલે કે સહસંબંધાંક સ્મોલ r બરાબર 0 હોય તો r સ્ક્વેર બરાબર 0 થાય અને x તથા y વચ્ચે સુરેખ સહસંબંધનો અભાવ છે એમ કહેવાય અને તેથી નિયત સંબંધ રેખા પરથી મેળવેલા અનુમાનો બિલકુલ વિશ્વસનીય નથી એમ કહેવાય. વન અને ઝીરો માટેની આ વાત કરી ત્યાર પછી વન અને ઝીરો વચ્ચેની કિંમત માટે જોઈએ તો જો આર સ્ક્વેર ની કિંમત એકની નજીક હોય એકની નજીક હોવું એટલે 0.5 થી વધુ આ 0.5 થી વધુ હોય તો એક્સ અને વાય વચ્ચે સુરેખ નિયત સંબંધ છે એની ધારણા કરી શકાય કે બે ચલ x ને y વચ્ચે સુરેખ નિયત સંબંધ છે એવું ધારી શકાય ને જો r સ્ક્વેર ની કિંમત 0 ની નજીક હોય તો x અને y વચ્ચે સુરેખ નિયત સંબંધની ધારણા યોગ્ય ગણી શકાય નહીં એટલે કે ધારણા કરી શકાય નહીં. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા નિશ્ચયકતાના આંકની ચાર કિંમતો એક 0.5 થી વધુ અને 0.5 થી ઓછી હોય ત્યારે નિયત સંબંધ રેખા પરથી મેળવેલા અનુમાનો ની વિશ્વસનીયતા કેવી હોય એ આપણે જોયું. હવે નિશ્ચયકતાનો આંક ગણવા માટેના સૂત્રો જે છે એ આ છે આર સ્ક્વેર બરાબર આર સ્ક્વેર સહસંબંધક આર નું જે સૂત્ર હતું એનું એ જ સૂત્ર છે બીજું કઈ છે નહીં છતાંય હું અહીંયા લખું છું
सिग्मा एक्स माइनस एक्स बार इंटू वाई माइनस वाई बार अपॉन वर्गमूल की अंदर सिग्मा एक्स माइनस एक्स बार स्क्वायर इंटू वर्गमूल की अंदर सिग्मा वाई माइनस वाई बार स्क्वायर आ आखा नो स्क्वायर आ पहलू सूत्र छे। बीजु सूत्र छे आर स्क्वायर इक्वल टू आर स्क्वायर इक्वल टू एन सिग्मा एक्स वाई एन सिग्मा एक्स वाई माइनस सिग्मा एक्स इंटू सिग्मा वाई अपॉन वर्गमूल की अंदर एन सिग्मा एक्स स्क्वायर माइनस सिग्मा एक्स ऑल स्क्वायर इंटू वर्गमूल की अंदर एन सिग्मा वाई स्क्वायर माइनस सिग्मा वाई ऑल स्क्वायर नो आखा नो स्क्वायर। जो आर नु सूत्र छे आर नु सूत्र छे आर बराबर दिस आर स्क्वायर इक्वल टू दिस स्क्वायर आर स्क्वायर इक्वल टू दिस स्क्वायर અને ત્રીજું સૂત્ર છે આર સ્ક્વેર ઇક્વલ ટુ આર સ્ક્વેર બરાબર એન સિગ્મા યુ વી માઇનસ સિગ્મા યુ ઇન્ટુ સિગ્મા વી અપોન વર્ગમૂળ ની અંદર એન સિગ્મા યુ સ્ક્વેર માઇનસ સિગ્મા યુ હોલ સ્ક્વેર ઇન્ટુ વર્ગમૂળ ની અંદર એન સિગ્મા વી સ્ક્વેર માઇનસ સિગ્મા વી હોલ સ્ક્વેર આખા નો સ્ક્વેર। આ ત્રણ માંથી કોઈ પણ સૂત્ર ની મદદ થી આપણે આર ગણી શકીએ તો તમારે ગણવાનો છે આર જ બીજા ચેપ્ટર માં ગણતા હતા એ જ આર જ ગણવાનો છે આ સૂત્ર થી ગણો કે આ સૂત્ર થી ગણો કે આ સૂત્ર થી ગણો ત્રણેય માટે સેમ આર ગણી અને આર નો સ્ક્વેર કરી નાખો તો પણ હાલે છેલ્લે જો દાખલા તરીકે નજીક છે તો વન ની નજીક હોય તો શું કહી શકાય જો અહીં લખી શકાય કે તેથી ચલ x અને y વચ્ચેની નિયત સંબંધ રેખા પરથી x અને y વચ્ચે સુરેખ નિયત સંબંધ છે એવી ધારણા યોગ્ય ગણાય અહીંયા વન ની નજીક છે એટલે ધારણા યોગ્ય ગણાય આ રીતે ગણતરી કરી શકાય। હવે વિદ્યાર્થી મિત્રો બીજા પ્રકરણમાં આમના દાખલાઓ તમે ગણી શીખ્યા છો એટલે ફરીથી અહીંયા એવો દાખલો ગણતો નથી પણ ટેક્સ્ટબુકની અંદર આવો